મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર ખાતે બુટલેગર વિક્રમ માલીવાડનો ફરીથી આતંક સામે આવ્યો છે, જેમાં વિક્રમે જૂની અદાવત રાખી મલેકપુર હોટલમાં જઈ અને હોટલ માલિકને ગોળીઓ મારી અને મારી નાખવાની ધમકી આપીની હતી અને ત્યારબાદ બુટલેગર તેમજ તેના સાગરી તો ફરાર થઈ ગયા. ઉલ્લેખનીય છે કે પોલીસ દ્વારા બે આરોપીની અટકાયત કરાઈ, જેમાં કુખ્યાત બુટલેગર મનીષ મહેરાની અટકાયત કરવામાં આવી છે, કે બુટલેગર વિક્રમ માલીવાડની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ગઈ કાલે તારીખ 8/9/2023 રોજ સાંજના 8:30 વાગ્યાના સુમારે જે મોટા ભાગલિયાના વિક્રમ શમા માલીવાડ તથા તેમની સાથે મનીષ મહેરા એ મલેકપુર ચોકડી પાસે ગયેલા અને એક દુકાનદાર મુકેશભાઈ વિનોદભાઈ ચૌધરીના દુકાને જે પાણીની બોટલ લેવા માટે ગયેલા તે વખતે મુકેશભાઈ દુકાને હાજર ન હતા, પરંતુ તેના કર્મચારીને મુકેશભાઈને મારવા માટેની ધમકી તેમણે આપેલી તે અંગે લુણાવાડા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલું છે. આમાં વિક્રમ માલીવાડને અગાઉ પણ મલેકપુર ખાતે વેપારીઓ સાથે ઝઘડો કરેલો, તે બાદ ગુનો દાખલ કરવામાં આવેલા. તે ત્યાર પછી તેમની પાસા હેઠળ પણ અટકાયત કરી તેમને જેલમાં મોકલવામાં આવેલા હતા અને તેમના વિરુદ્ધ વોરંટો પણ ઘણા ઇસ્યુ થયેલા, જેને કારણે તે નામદાર હાઈકોર્ટ દ્વારા તે વોરંટમાંથી જામીન મેળવેલ છે અને 2-3 દિવસથી જ એ જેલની બહાર આવેલો છે. અને જે મહેરા છે એના વિરુદ્ધ પણ અગાઉ ઘણા ગુના હોય એના વિરુદ્ધ પણ અમે પાસા દરખાસ્ત કરેલી હતી અને ગુનો દાખલ કરી તત્કાલિક પોલીસે સ્થળ પર પહોંચી બે આરોપીને પકડી લીધેલા છે અને જે વિક્રમ માલીવાડ છે એને શોધવાની તજવીજ ચાલુ છે. રાજકોટના રેસક્રોસ મેદાનમાં યોજાયેલ લોકમેળાનો આજે 5મો દિવસ છે, ત્યારે લોકમેળામાં સૌરાષ્ટ્રભરમાંથી